સો આજે તમારે અમારો વેરહાઉસ જોવું છે, અમે કીધે કામ કરીએ છીએ. હું દરેક કપાસી આપને અમારો વેરહાઉસ બતાવવાનો છું. ફર્સ્ટ ઓફ ઓલ અમારે અત્યારે ક્લાયન્ટ છે, એનું ફર્નિચર બની રહ્યું છે. તો એની અંદર છે ને અમે એમને ટેમ્પલની આખી ડિઝાઇન, ટેમ્પલનો જે ડોર છે એની અમે આખી ડિઝાઇન બનાવી છે. એનું બ્યુટીફુલ એમને એન્ટિક પોલિશ ચૂઝ કરી છે. આપ જોઈ શકો છો આ પોલિશની અંદર આપ કાર્વિંગ જોશો ને, બ્યુટીફુલ ફ્લાવર્સ અને એનું આખું કામ કરવામાં આવ્યું છે. એમાં આપ ડીપ કાર્વિંગ જોઈ શકો છો. અત્યારે ભીનું છે એટલે હું વાંચતો નથી, પણ આપ જોવો છો કે આમાં આખું ગોલ્ડન અને બ્લેકનું એન્ટી કલર આપણે યુઝ કર્યો છે. વી હેવ યુઝ અ મેટ કાઇન્ડ ઓફ ટેક્સચર ઇન ઇટ. પણ આજુ આનો છે ને તમને પ્રોસેસ બતાવવાનું છે. ઓકે, સો લેટ્સ ગો. હવે આપણે બીજું એમનું ફર્નિચર જોઈ શકીએ છીએ કે અત્યારે આખું આમાં ટેમ્પલની સાથે આખું સેન્ટર યુનિટ અમે આખું ઘરનું ફર્નિચર કર્યું છે. આપ જોવો છો કે આનું કેટલું બ્યુટીફુલ કામ કર્યું છે. આના ઉપર આની કાર્વિંગ આપ જોઈ શકો છો. એનું અત્યારે પોલિશિંગનું કામ છે. સો ધીસ ઇઝ અ સ્પેશિયલ પોલિશ વિચ યુ હેવ ડિઝાઇન, અને ધ પ્રોસેસ ઓવર હિયર ઇઝ લેન્ધી ઓફ 15 to 20 days it takes for a single polish. એનું આખું કામ કરવા માટે એનું